હેલો ફ્રેન્ડ્સ, આપણે સૌ જાણીએ છીએ કે ચટણી વગર જમવાનું સાવ ફીકું લાગે છે. જમતી વખતે જો ચટણી સાથે મળી જાય તો જમવાનો ટેસ્ટ અને જમવાની મજા એકદમ ડબલ થઈ જાય છે. તો આજે હું તમારી સાથે જમવાનો સ્વાદ ડબલ કરી દે એવી ચટાકેદાર ચટણીની રેસીપી શેર કરું છું. આજે આપણે બનાવીશું લસણની ચટણી. લસણની ચટણી બનાવવા માટે સૌપ્રથમ હું મિક્સર જાર લઈ લઉં છું. એમાં 25 થી 30 કળી જેટલું લસણ એડ કરું છું. અડધી ચમચી જીરું એડ કરું છું. ત્યારબાદ 3 નાની ચમચી લાલ મરચું એડ કરું છું. ત્યારબાદ અડધી ચમચી મીઠું એડ કરું છું. ત્યારબાદ એક નાનો ટુકડો ગોળનો એડ કરી દઈશ. મેં અહીં દેશી ગોળ યુઝ કર્યો છે. તમે કોઈ પણ ગોળ યુઝ કરી શકો છો, જે ગોળ તમે યુઝ કરતા હોય, તમારી પાસે જે ગોળ અવેલેબલ હોય તે ગોળ તમે એડ કરી દેજો. ત્યારબાદ હવે હું 4 નાની ચમચી તેલ એડ કરું છું. આપણે ચટણીમાં પાણી બિલકુલ એડ કરવાનું નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. પાણી એડ કરવાથી ચટણી 1 કે 2 દિવસ જ સારી રહે છે, એટલે પાણીનો બિલકુલ યુઝ નથી કરવાનો. આપણે પાણીનો યુઝ નથી કરતા એટલે આપણે આ ચટણીને 1 વીક સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકીશું અને 1 વીક સુધી એકદમ ફ્રેશ રહેશે. હવે ચટણીને મિક્સરમાં પીસી લેશું. આપણી ચટણી એકદમ સરસ પીસાઈને રેડી છે. આ ચટણીને તમે 1 વીક સુધી એરટાઇટ ડબ્બામાં પેક કરીને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને 1 વીક સુધી આ ચટાકેદાર ચટણીનો તમે ટેસ્ટ માણી શકો છો.